नमस्कार दर्शक मित्रों, स्वागत है आपनो ऑनलाइन गुजरात न्यूज में। छु रिपोर्टर कौशिक। समूह लग्न नु आयोजन ठेर ठेर अत्यारे थयु छे, त्यारे रबारी समाज द्वारा पण अहीं कड़ी समिति द्वारा अहीं भव्य समूह लग्न नु आयोजन करवामां आव्युं छे। अहीं 51 नवयुगलो जे छे प्रभुतामां पगला मांडी रह्या छे। आपणी साथे हाल संस्थाना श्री तेजमलभाई देसाई तथा रणछोड़भाई देसाई हाजर छे, ते आपणने संपूर्ण विगत आ कार्यक्रम विशे आपशे। थैंक यू। नमस्कार साहेब, शुं नाम छे? तेजमलभाई देसाई। तेजमलभाई, आ जे कार्यक्रम कई समिति द्वारा थई रह्यो छे? रबारी समाज समूह लग्न समिति कड़ी द्वारा आयोजित आ 51 समूह लग्न नो प्रसंग छे। કેટલા જે છે, કઈ જગ્યાએ આ સમૂહ લગ્ન યોજાયું? આ મોટી બોર્ડ વરસાદ રોડ ગયો। કેટલા યુગલોના લગ્ન છે? 51 યુગલ। અને આ કાર્યક્રમમાં શું શું આયોજનો કરવામાં આવ્યા છે? આયોજનની અંદર આ કાર્યક્રમમાં 51 સમૂહ દીકરી અમારા ફર્સ્ટ પહેલી વારના પ્રસંગ છે, ફર્સ્ટ ટાઈમના છે, અમારા કડી તાલુકાની અંદર ફર્સ્ટ ટાઈમના લગ્ન છે। અને આના સાથે સાથે અમે એજ્યુકેશન ની ગુજરાતની તમામ અમારી જે રવારી સમાજની શૈક્ષણિક સંસ્થાઓ જેટલી બી છે એનો એક સન્માન સમારોહનો કાર્યક્રમ આજ યોજેલ છે। આ સમિતિ દ્વારા બીજા શું શું ઉત્સવો અને આયોજનો થાય છે સામાજિક? આ સમિતિ માટે શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક ત્રણેય કાર્યોને પ્રાધાન્ય આપીએ છીએ। કાર્યક્રમ થકી સમાજને શું જાણવા માંગો? સમાજને એ રીતે સંતોષો જાણવા માંગીશું કે ભાઈ સમૂહ લગ્નની અંદર વધારેમાં વધારે જોડાઓ, તો સમાજનો પૈસો બચે, એ તમારે ભવિષ્યની અંદર એ દીકરીની પાછળ તમે અન્ય ખર્ચામાં કામમાં આવે, પ્લસ એજ્યુકેશનની અંદર કામ આવે। અમારા જે રવારી સમાજના જે ખર્ચા છે પર્સનલ લગ્ન, એ ખૂબ જ મોંઘા છે, એના હિસાબથી બાકીના ક્યાં થતા નથી, એ કરવા માટે થઈને સમૂહ લગ્નનો ખાસ અમે ભારણ મૂક્યું છે, ભાઈ સમૂહ લગ્નમાં જોડાઓ એટલે આપણો ખર્ચ બચે। દર વર્ષે અમારા આ રીતે નેક્સ્ટ અમારા દરેક જિલ્લા વાઇઝ થાય છે, રબારી સમાજના દરેક જગ્યાએ, ગાંધીનગર, હમણાં અમારા ગોરસ સમિતિ દ્વારા ગઈ સાલ બી થયા, આ સાલનું બી આયોજન થયું છે, એ જ રીતે હમણાં સામાજિક આર્થિક બેનિફિટ માટે દર વર્ષે અમે આયોજન કરવાના છીએ। રણછોડભાઈ દેસાઈ, કરસલપુરા। સાહેબ, આજના જે પવિત્ર દિવસે, આજના શુભ દિવસે અમે 51 વરઘડિયાને ગણેશ ચતુર્થીના દિવસે પ્રભુતામાં પગલાં માંડવા માટેની એક સરળ અને સાદી ભાષામાં જેને કહેવાય કે સમયસર સમયને માન આપી અને જે અત્યારે જે ઉત્સવ ઉજવી રહ્યા છીએ એની પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ કે ભાઈ સમાજ એક પ્રગતિના પંથે જાય, ખોટા ખર્ચા, કુરિવાજો અને બીજા ખર્ચાઓમાંથી મુક્ત થાય, એ માટે અમારી આ એક સારી એવી પ્રેરણા ચાલુ કરી છે। બાપુ, આ સુંદર સમૂહ લગ્નનું આયોજન કડી સમિતિ દ્વારા થયું છે, શું જણાવવા માંગશો? આજે તારીખ 27/11/2023 સમસ્ત રબારી સમાજ, માલધારી સમાજના શુભ લગ્ન સમૂહ ભવ્ય કાર્યક્રમ છે। આ સમૂહ લગ્નની અંદર સમાજને એ પ્રેરણા મળે, સમાજને આર્થિક દીકરા દીકરીના લગ્ન કરવા માટેનું એ સમાજે જે યુવાને તમારી સમાજ બલધારીના યુવાનોએ અને વડીલોના માર્ગદર્શન વડીલોએ જે સમાજનું કામ મોટું ભવ્ય એટલે યજ્ઞ કર્યો છે, યશ્મ યજ્ઞ જેટલું કાર્ય કર્યું, આથી કોઈ મોટો ધર્મ, આથી મોટો કોઈ પુણ્ય નથી। લગ્ન એટલે પ્રભુતાના પગલામાં ગૃહસ્થાશ્રમમાં જોડાવાની અને આર્થિક સ્થિતિ સમાજની દીકરા દીકરીઓ જે પ્રણય એમાં સમાજે જે કામ લીધું છે અને જે વ્યવસ્થા કરી છે ને, અદભુત વ્યવસ્થા કરી છે, રસોડાની વ્યવસ્થા 30-40 માણા હોય તો એ વ્યવસ્થામાં કોઈ ખામી ન આવે, જેટલા ઉતારા જે આપ્યા છે સમાજના દીકરી દીકરાના રઘોડિયા દીકરીઓના, એ પણ એક જબરદસ્ત VIP આખી રૂમની સાથે તમામ વ્યવસ્થા, અનાજ બાથરૂમ વ્યવસ્થા VIP રૂમ હોય, લગ્ન મંડપની અંદર સોરીની અંદર પણ એટલી બધી વ્યવસ્થા કરી છે, રઘોડીઓને બેસવાની વ્યવસ્થાની અને સાથે જાનમાં આવેલા ત્યાંની પણ વ્યવસ્થા એટલી બધી છે, ખૂબ ભવ્ય વ્યવસ્થા, કોઈ ખામી નથી। ટૂંક સમયની અંદર આ સમૂહ લગ્ન, બીજો સમૂહ લગ્ન છે ને આપણો આ વર્ષે, પ્રથમ સમૂહ લગ્ન છે અને પ્રથમ સમૂહ લગ્નની અંદર પણ ભવ્ય ને ભવ્ય જે કાર્ય કર્યું છે તે સમૂહ લગ્નની કમિટીના તમામ યુવાનોને વડીલોને ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે। આવા સમાજના કામ કરતા રહે, આવી સમાજની એકતા સંગઠન રહે છે,
આવા સમાજના ધાર્મિક કામ થતા રહે તો અમેસ્ટી માટે સમાજની પ્રગતિ અને વિકાસ, સમાજમાં સારું શિક્ષણ આવે, ખૂબ દીકરી દીકરાને ભણાવો અને ખૂબ સારું પ્રગતિ અને વિકાસ, વ્યવસાય ધંધો નોકરી અને ખૂબ વિકાસ પ્રગતિ થાય, સમાજમાં દુર્વ્યસનો છે, ખોટા દુર્વ્યસનો એ સમાજમાં નીકળી જાય, વ્યસનથી મુક્ત બનો, બીડી ચલમું, ગુટકા, પાન, માવા, તમાકુ જે તે વસ્તુ ન ખાવાની ન પીવાની એ બંધ કરો અને સમાજના પૈસા વ્યસનમાં વપરાય એટલે આવા ધાર્મિક કામમાં, સારા કાર્યમાં, સારા ધર્મના કાર્યમાં, અમેસ્ટી માટે સમાજના કાર્યમાં અને આવા સમના પૈસા વ્યસનમાં વપરાય એટલે આવા ધાર્મિક કામમાં, સારા કાર્યમાં, સારા ધર્મના કાર્યમાં, અમેસ્ટી માટે સમાજના કાર્યમાં અને આવા સમૂહ લગ્નમાં અમેસ્ટી માટે જોડાવ. ભગવાન વડવાળાને ઠાકને પ્રાર્થના એ કરવી આ સમાજને સારી શુદ્ધબુદ્ધિ, સારા વિચારો, સારી શક્તિ, સારી એકતા, સારું સંગઠન અને સમાજ ખૂબ પ્રગતિ અને વિકાસથી આગળ વધે, ધંધા વ્યવસાયમાં નોકરીમાં બિલ્ડરો ખૂબ આગળ વધે, પ્રગતિ કરે એવા ભગવાન વડવાળા દેવના અને ઠાકરના ગુરુ મહારાજના આશીર્વાદ. આ સમૂહ લગ્ન પહેલો પ્રથમ સમૂહ લગ્ન કર્યો છે, વર્ષોથી કરતા હોય એની કરતા એ વ્યવસ્થા પણ બહુ ભવ્ય કરી છે તે બદલ હું બધું જોઈ અને હું સાધુ તરીકે એક રબારી સમાજના ધર્મગુરુ તરીકે મને બહુ આનંદ થયો બધું જોતા, વ્યવસ્થા કરતા, વ્યવસ્થા જાણતા, વ્યવસ્થા જોઈ અને બહુ મને આનંદ થયો છે. આવું જ સમૂહમાં અમેસ્ટી માટે સમાજના સમૂહના કાર્યમાં, સમાજના કાર્યમાં આવા વ્યવસ્થા અમેસ્ટી માટે કાયમ આવી જવે એવી પરમાત્માને ભગવાનને વડવાળા દેવને ઠાકરને પ્રાર્થના. જય વડવાળા, જય. નમસ્કાર ભુવાજી, આજે રબારી સમાજ સમૂહ લગ્ન સમિતિ કડી દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે, શું જણાવવા માંગશો? હા, અમારો સમાજ વર્ષો પહેલાંથી અમારા સમાજમાં સમૂહ લગ્ન તો અમારા બાપ દાદા 100 વર્ષો 200 વર્ષો પહેલાંથી અમારા ગામડે જ્યારે જ્યારે જાનો આવતી ત્યાં 100-200 જાનો આવતી હતી. એના અનુસંધાનમાં આજે અમારા આ કમિટીના સભ્યો અને મારો રબારી સમાજ આજે 51 તારીખ આજે 28/12/2022ના રોજ આજે મારા 51 વરઘડિયા આજે અહીંયા દંપતી પધારી છે અને તે પરણી જશે, પરણી અને તે મારા સમાજને અને મારા સેવકોને એટલી બધી મહેનત 3 મહિનાથી કરી છે, તે ઘરે ઘરે જઈને કોઈ બંધાવું, હાર લાવવું, મૂકવું, તૈયાર કરવા, વરઘડિયા તૈયાર કરવા એમણે ખૂબ મહેનત કરી છે અને તે પ્રગતિના પંથે અમારો સમાજ હવે જઈ રહ્યો છે એવું અમને આશીર્વાદ છે. બોલો વિહેત માની જય.